આગળ નંબર 6 x² + 3x + 1 આપણને રકમમાં આપેલું છે। અહીંયા x - 2 કૌંસની બહાર વર્ગ, તો આ પદ એમના એમ જ આનો કૌંસની બહાર વર્ગ પ્રમાણે વિસ્તરણ, પહેલા પદનો વર્ગ -2 ગુણ્યા પહેલું પદ, બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ। હવે બરાબરની બંને બાજુ x² ઉડી ગયા, સાદુરૂપ આપવાથી બંને બાજુ x² ગયા। હવે ક્યાં x ની 2 ઘાત દેખાય છે? ના, x ની 2 ઘાત નથી, માટે દ્વિઘાત સમીકરણ નથી, આગળ કોઈ સાદુરૂપ થશે નહીં। નંબર 7 x + 2 કૌંસની બહાર ઘન, તો કૌંસની બહાર ઘનનું સૂત્ર તમે ધોરણ 9 માં ભણી ગયા હતા, a ઘન વત્તા b ઘન વત્તા 3ab કૌંસમાં a + b। a ઘન એટલે x ઘન, b ઘન એટલે 2 નો ઘન, 3ab a ની જગ્યાએ x, b ની જગ્યાએ 2 કૌંસમાં a + b ની જગ્યાએ x + 2। એ રીતે વિસ્તરણ આપણે કરવાનું છે। અહીંયા 2x નો ગુણાકાર બંને જોડે, 2x × x² એટલે 2x ઘન, 2x ને 1 વડે ગુણતા 2x, અને અહીંયા પણ આપણને x ની 3 ઘાત મળે છે, અને x ની 3 ઘાત દૂર થતી પણ નથી, તો મોટામાં મોટી ઘાત 3 છે, માટે દ્વિઘાત સમીકરણ નથી, આગળ સાદુરૂપ આપવાની જરૂર પણ નથી। નંબર 8 આમાં આપણને 4 પદ એમના એમ જ રાખવાના છે। અહીંયા કૌંસની બહાર ફરીથી ઘન છે, એટલે ઉપરની જેમ જ પહેલાનો ઘન માઇનસ બીજાનો ઘન, પહેલાનો ઘન એટલે x ઘન, બીજાનો ઘન એટલે 2 નો ઘન, -3 પહેલું બીજું, તો પહેલું x, બીજું 2 કૌંસમાં a - b એટલે x - 2। આગળની જેમ જ અહીંયા વિસ્તરણ કરવાનું છે। ફરીથી વિસ્તરણ કરવાથી બંને બાજુ જો x ઘન આ વખતે દૂર થઈ ગયા, તો x ઘન ઉડી ગયા, આ બાકીના 3 પદ એમના એમ જ। અહીંયા -2 નો ઘન એટલે -8। અહીંયા સાદુરૂપમાં જુઓ, પહેલા આ 3 એ 3 નો ગુણાકાર કેટલો થાય? 3 દુ 6x, 3 એ 3 નો ગુણાકાર કેટલો થાય? -3 દુ 6x, તો -6x × x એટલે -6x², -6x × -2 તો 6 દુ 12x। ખબર પડી? આ 3 એ 3 નો ગુણાકાર પહેલા x જોડે, 3 એ 3 નો ગુણાકાર પછી 2 જોડે, અને હવે બધાને ડાબી તરફ લાવો એટલે ચિહ્ન બદલાઈ જાય। ચિહ્ન બદલ્યા પછી 6x² માંથી 4x² ગયા, 6x² માંથી 4x² માઇનસ કરો એટલે કેટલા આવે? 2x², -12x ને -x એટલે કેટલા થાય? -13x, અને 1 + 8 9, 2 ઘાત 1 ઘાત અચળ પદ, એટલે મોટામાં મોટી ઘાત 2 છે, માટે દ્વિઘાત સમીકરણ છે। આ રીતે સાદુરૂપ થાય। આગળ દાખલા નંબર હવે 2 માટે, તો દાખલા નંબર જે 2 છે એમાં તમને રકમ આપેલી છે, અને જે રકમ આપી છે એમાંથી ખાલી આપણે સમીકરણ બનાવવાના છે। કેવી રીતે? તો પહેલી રકમ આપી છે કે જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ, 528 મીટર સ્ક્વેર છે। પછી બીજું વાક્ય લખ્યું, લંબાઈ પહોળાઈના બમણાથી 1 મીટર જેટલી વધુ છે, તો આમાં આપણે ખાલી માત્ર સમીકરણ બનાવવાનું છે। આ જે સમીકરણ છે તે કેવી રીતે? તો લંબાઈ અને પહોળાઈની શરત આપી છે, તો લંબાઈ પહોળાઈ ધારવાની, પણ ધારવાની કેવી રીતે? તો વાક્ય રચના ફરી જુઓ, લંબાઈ કોના બમણા થાય છે? પહોળાઈના। ફરીથી લંબાઈ કોના બમણા છે? પહોળાઈના, એટલે પહેલાં તમારે પહોળાઈ ધારવું પડે, તો લંબચોરસ ટુકડાની પહોળાઈ x મીટર, પહોળાઈ કેટલી ધારી આપણે? x મીટર, લંબાઈ તેના બમણા, પહોળાઈના બમણા એટલે 2x, એનાથી 1 મીટર વધુ એટલે +1। ચેપ્ટર નંબર 3 માં આપણે લંબાઈ પહોળાઈમાં x અને y બંને ધારતા હતા, પણ આમાં એક જ ચલ ધારવાનો છે, એટલે આ રીતે ધરાશે। પહેલા પહોળાઈ ધારવાની x, લંબાઈ તેના બમણા એટલે 2x, 1 મીટર વધુ એટલે +1। તો લંબાઈ પહોળાઈની આપણે ધારણા કરી લીધી, અને હવે સમીકરણ બનાવવા માટે આપણને ક્ષેત્રફળ આપેલું છે, એનો ઉપયોગ કરવાનો। લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર 528, લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, એમાં લંબાઈ મૂકવાની 2x + 1, પહોળાઈ મૂકવાની x બરાબર 528। આ 2x + 1 નો ગુણાકાર x જોડે, તો x ગુણ્યા 2x એટલે 2x², x ગુણ્યા 1 એટલે ખાલી x, 528 આ બાજુ આવે તો -528 = 0। તો આ રીતે દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે, જે માંગેલ દ્વિઘાત સમીકરણ છે। ચલો આગળ નંબર 2 માટે જુઓ, તો નંબર 2 માં રકમ શું આપી છે? 2 ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર 306 છે। હવે ધ્યાન રાખજો, ધન ક્રમિક સંખ્યા, ધારો કે પહેલી ક્રમિક સંખ્યા 10, તો બીજી કઈ થાય? 11, તમે કેટલા ઉમેર્યા? 1, એમ અહીંયા પણ 1 જ ઉમેરવાના, કે પ્રથમ ધન ક્રમિક પૂર્ણાંક કયો? x, તો બીજી ધન ક્રમિક પૂર્ણાંક કઈ થાય?
એક્સ પ્લસ 1 જેમ 10માં 1 ઉમેરતા 11 એમ એક્સમાં 1 ઉમેરતા એક્સ પ્લસ 1 અને હવે આ બંનેનો ગુણાકાર કેટલો છે 306 તો ગુણાકાર એટલે એક્સ એની જોડે બીજી સંખ્યા એક્સ પ્લસ 1 બરાબર 306 એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર એક્સ ગુણ્યા 1 એટલે એક્સ 306 ને ડાબી બાજુ લાવો તો -306 બરાબર 0 જે માંગેલ દ્વિઘાત સમીકરણ છે.